હવેથી શાળા અને કોલેજો શરૂ થઈ જશે. વડોદરાના વિદ્યાર્થીઓ સાથે વીટીવીએ આ અંગે ખાસ વાતચીત કરી છે. રાજ્ય સરકાર દ્વારા 23 તારીખથી ધોરણ 9 થી કોલેજ સુધીની જે શાળા કોલેજો છે શરૂ કરવાની તૈયારી કરવામાં આવી છે અને શરૂ થશે એવો આદેશ પણ કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારની જે એસઓપી છે એ પ્રમાણે ફોલોઅપ કરી અને શાળા કોલેજો શરૂ થશે એવી અત્યારે હાલ સરકારે જાહેરાત કરી છે. વડોદરામાં કોલેજ કરતા યુવાનો શું માની રહ્યા છે, કારણ કે લાંબા સમયથી કોલેજો બંધ છે, ત્યારે શું કહી રહ્યા છે, શું કહો છો? 23 તારીખથી કોલેજો શરૂ થઈ રહી છે, શું માની રહ્યા છો? કોરોના મહામારી વચ્ચે કેવી રીતે જળવાશે, કેવી રીતે શિક્ષણ કાર્ય છે? શિક્ષણ શરૂ ઓફલાઈન 23 તારીખથી શરૂ થઈ રહ્યું છે, તો શરૂ કરે છે બહુ સારી વસ્તુ છે. ઘણા વિદ્યાર્થીઓને અગવડ પડી રહી હતી આના કારણે. જે ગામડામાં રહે છે, જે લોકોને ત્યાં નેટવર્કના પ્રોબ્લેમ છે, તે લોકો સારી રીતે એજ્યુકેશન લઈ નતા શકતા, ભણવામાં એમને તકલીફ આવતી હતી, તો તે લોકો ઓફલાઈનના લીધે ભણી શકશે. અને શરૂ કરે તો એક સેનિટાઈઝિંગની સુવિધા હોય, પ્લસ કમ્પલસરી કોલેજના ક્લાસમાં બેસવા માટે માસ્ક જરૂરી છે, અને અલગ અલગ એની બેચ બનાવે કે એક ક્લાસમાં 50 વિદ્યાર્થી છે તો અલગ અલગ ટાઈમ ઉપર 15-15 છોકરાઓની આ રીતને સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે એ લોકોને દૂર દૂર બેસાડીને ભણાવે સારી રીતના, તો ઘણું સારું રહેશે. તમામ વ્યવસ્થા કરે અને કોલેજો શરૂ થાય એવી અપેક્ષા રાખી રહ્યા છે, શું કહો છો આપ? કારણ કે 23 તારીખથી કોલેજો શરૂ થવાની છે. ચોક્કસથી હું એવું કહેવા માગું છું કે જે 23 નવેમ્બરથી જે ઓફલાઈન ક્લાસીસ ચાલુ થવાના છે તે ખૂબ જ સારો નિર્ણય છે. એના માટે સરકારે અને જે કોલેજો અને સ્કૂલો ચાલુ થવાના છે એના માટે દરેક સ્કૂલના અને કોલેજના ગેટ પર એક સુવિધા આપવામાં આવે, સેનિટાઈઝર કરવામાં આવે, પછી જે વિદ્યાર્થીને અંદર જવાનું અને ત્યાંથી ફરજિયાત વિદ્યાર્થી માસ્ક પહેરે ત્યાર પછી જ એને યુનિવર્સિટીમાં અને કોલેજના અંદર પ્રવેશ આપવામાં આવે, તે ખૂબ જ જરૂરી છે. માસ્ક અને સેનિટાઈઝરની મુખ્ય માંગણી છે. નવમાંથી કોલેજ સુધી, ધોરણ 9 થી કોલેજ સુધી શરૂ થવાના છે, સચવાશે બાળકો વિદ્યાર્થીઓ? આપણને સૌને ધ્યાનમાં છે કે 23 નવેમ્બરથી આ બધું સ્કૂલો અને કોલેજો શરૂ થઈ ગઈ છે, તો અમારા વિદ્યાર્થી તરીકે અમારે એટલું જ કહેવું છે કે 9 થી 12 ધોરણ હોય કે કોલેજના સ્ટુડન્ટ હોય, એ લોકોને બેચ વાઇઝ બોલાવવામાં આવે, અને જે ઓનલાઈન શિક્ષણ હતું એને તકલીફ બહુ પડી રહી હતી, તો ઓફલાઈન ચાલુ કરે સરસ નિર્ણય છે. ઓફલાઈન શિક્ષણ શરૂ થાય એવું વિદ્યાર્થીઓ માની રહ્યા છો, શું કહો છો? જળવાશે સોશિયલ ડિસ્ટન્સ, સેનિટાઈઝર, માસ્ક રાખશે વિદ્યાર્થીઓ? હા, બિલકુલ જળવાશે. આપણે ધ્યાનમાં જશે કે આની પહેલા બી ઘણી બધી ઓફલાઈન એક્ઝામ થઈ છે અને એ બી બહુ સક્સેસફુલ થઈ છે, એટલે આપણે એક કે બે રાજ્યના એક્ઝામ્પલથી આખા દેશમાં બંધ રાખેવું ના કરી શકીએ, કરવું જ જોઈએ. અને બેચ વાઇઝ કોલેજ છે તો FY વાળાને એક દિવસ, SY વાળાને એક દિવસ, એટલે અઠવાડિયામાં એક યર વાળાને 3 કે 4 દિવસ, એમ કરીને આપણે ચાલુ કરવું જ જોઈએ. પ્રાથમિક તબક્કે અલગ અલગ બેચ કરીને વિદ્યાર્થીઓ આવે એવી વાત છે. બેન, શું કહો છો આપ? કેટલું હિતમાં છે વિદ્યાર્થીઓના, કારણ કે 23 તારીખથી એજ્યુકેશન શરૂ થઈ રહ્યું છે? થવું જ જોઈએ 23 તારીખથી ઓફલાઈન એજ્યુકેશન શરૂ, કારણ કે ઓનલાઈન એજ્યુકેશનમાં બધા જ સ્ટુડન્ટ એટલા સક્ષમ નથી હોતા કે તેમની પાસે બધી સુવિધા હોય છે, તેથી અને એના કારણે એ લોકોનો અભ્યાસ બહુ બગડે છે અને એના યુથમાં બી બહુ જ ઇફેક્ટ થાય છે એ વસ્તુની, તો ઓફલાઈન એજ્યુકેશન શરૂ થવું જ જોઈએ સોશિયલ ડિસ્ટન્સિંગ સાથે અને સેનિટાઈઝ ને માસ્ક સાથે. વડોદરાના કોલેજ કરતા વિદ્યાર્થીઓ છે અને સ્પષ્ટ રીતે માની રહ્યા છે, લાંબા સમયથી શિક્ષણ કાર્ય બંધ છે, ઓનલાઈન શિક્ષણ કાર્યમાં વિદ્યાર્થીઓને તકલીફ પડતી હતી, ઓફલાઈન શિક્ષણ એટલે ફિઝિકલ શિક્ષણ શરૂ થાય એવું વડોદરાના વિદ્યાર્થીઓ ઈચ્છી રહ્યા છે. સાથે જ યુનિવર્સિટી કે કોલેજ કક્ષાએ સોશિયલ ડિસ્ટન્સ, સેનિટાઈઝેશન તમામ વ્યવસ્થા રાખવામાં આવે એવી પણ અત્યારે વિદ્યાર્થીઓ વાત કરી રહ્યા છે. કેમેરામેન જયંતિ સોલંકી સાથે માનુ ચાવડા, VTV ન્યૂઝ વડોદરા.